નવા સ્વાદ સાથે તહેવારોમાં ઘઉંના લોટની ફરસી પૂરી અગર આ રીતે બનાવી લીધી તો બાળકો તો શું, મોટાઓ પણ મન ભરાઈને ખાશે. તો આ ખસ્તા ફરસી પૂરી બનાવવા માટે આપણે 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. હવે પૂરી લાંબા સમય સુધી ક્રિસ્પી અને ખસ્તા બની રહે એ માટે કરીને 1/4 કપ જેટલી આપણે આની અંદર સોજી નાખી છે. તો સોજીની જગ્યાએ તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર બધા મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે આની અંદર આપણે 1/2 ટીસ્પૂન જેટલો કાળો મરીનો પાવડર નાખીશું. સાથે તીખાશ માટે અત્યારે આપણે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરી રહ્યા છીએ, પણ જો બાળકો તીખું ઓછું ખાતા હોય તો એની માત્રા ઘટાડી નાખવાની. તો અત્યારે 1 ટીસ્પૂન જેટલો આપણે ચીલી ફ્લેક્સ નાખ્યું છે. સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલું પીઝા મિક્સ નાખીશું. તો પીઝા મિક્સ ન હોય તો તમે ફક્ત ઓરેગાનોનો પણ ઉપયોગ કરી શકો છો. તો અત્યારે આપણે 1/2 ટીસ્પૂન જેટલો પીઝા મિક્સ નાખ્યું છે. હવે આની અંદર મોણ માટે અત્યારે આપણે ઘીનો ઉપયોગ કરી રહ્યા છીએ. ઘીથી ફરસી પૂરી છે વધારે ફરસી અને ખસ્તા બને છે. તો થોડું થોડું કરીને આપણે ઘી નાખીશું. તો આ ઘીને આપણે એકદમ ગરમ કરી લીધું હતું. તો ગરમ ઘીનું મોણ નાખવાનું છે, જેનાથી એનું પડ વધારે ક્રિસ્પી બને છે અને ખસ્તા બને છે, જેથી વડીલો પણ આરામથી ખાઈ શકશે. હવે થોડું થોડું કરીને ઘી નાખીશું. તો પહેલાં ચમચીની મદદથી મિક્સ કર્યું છે, સીધો હાથ નહીં નાખવાનો, કારણ કે દાજી જવાય, ઘી ગરમ હોય એટલા માટે. પછી આવી રીતે મસળીને આપણે મિક્સ કરશું. તો હવે આની અંદર બાકી રહેલું ઘી પણ નાખી દઈશું. તો ટોટલ આપણે 1/3 કપ જેટલું ઘીનું મોણ આની અંદર નાખેલું છે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો મુઠ્ઠી પડતું જો મોણ નાખશો તો પૂરી છે વધારે ખસ્તા અને પોચી બને છે, જેના કારણે વડીલો પણ આરામથી ખાઈ શકે છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર આપણે ફ્રેશનેસ એડ કરવા માટે 6 થી 7 ટેબલસ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરી છે. સાથે આપણે 2 ચીઝ ક્યુબ એડ કરીશું. તો આ પ્રોસેસ ચીઝ છે. જો ચીઝ ક્યુબ ન નાખવા તો ચીઝ પાવડર પણ માર્કેટમાં આરામથી અવેલેબલ છે, તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો ત્યારે હું 2 ચીઝ ક્યુબ ગ્રેટ કરીને નાખી રહી છું. જો તમને વધારે ચીઝવાળું પસંદ હોય તો તમે 2ની જગ્યાએ 3નો પણ ઉપયોગ કરી શકો છો. હવે સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. અત્યારે આ ચીઝ નાખેલું છે તો ચીઝમાં પણ મીઠું હોય છે, તો અગાઉ જ્યારે મીઠું નાખો ત્યારે સાચવીને નાખવાનું, જેથી પૂરી છે વધારે ખારી ન થઈ જાય. હવે સારી રીતે આવી રીતે મસળીને આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ મુઠ્ઠી બંધાઈ રહી છે, એટલે મોણ પણ આપણું પરફેક્ટ પડ્યું છે. હવે થોડું થોડું કરીને આપણે પાણી નાખીશું અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે, કારણ કે ફરસી પૂરીનો લોટ એ કઠણ જ હોય છે, ઢીલું બિલકુલ પણ નથી બાંધવાનું. તો આવી રીતે થોડું થોડું કરીને નાખવાનું છે. તો આટલો લોટ બાંધતા મને 1/4 કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. હવે આ લોટને રેસ્ટ આપવું જરૂરી છે, જેથી આરામથી સેટ થઈ જાય અને મસાલા પણ સારી રીતે ચડી જાય. તો 15 મિનિટ સુધી આપણે એને સાઈડમાં મૂકી દઈશું. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપર થોડા બબલ્સ દેખાઈ રહ્યા છે અને લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. તો એકવાર સારી રીતે મસળી લેશું. હવે આનામાંથી તમારે એક પૂરી વણવાની પણ જરૂર નથી. તો આવી રીતે એક મોટો લુઓ લઈ લેશું. ફરસી પૂરી છે થોડીક ભરેલી હોય છે, એકદમ પાતળી નથી હોતી. ભરેલી કરશો તો ખસ્તા બનશે અને મોંમાં જતાં જ બુરું થઈ જાય એવી તૈયાર થશે. જો પાતળી વણશો તો વડીલોને એ પેઢામાં ખૂંચી શકે છે. તો આવી રીતે આપણે ભરેલી જ મોટી પૂરી વણવાની છે. રોટલીની સાઇઝની આપણે અત્યારે પૂરી વણી રહ્યા છીએ, પણ થોડીક થિકનેસવાળી. આ પૂરી બનાવવામાં કોઈ પણ કડાકૂટની જરૂરિયાત નથી. ફક્ત મસાલા કરીને આવી રીતે મોટી પૂરી વણી લેશું. પછી એનામાંથી આપણે કટ કરીશું. તો જે નોર્મલી આપણે એક વણીને તૈયાર કરતા હોય એના કરતાં તો આ ખૂબ જ સરળ પદ્ધતિ છે. તો આટલી મોટી સાઇઝની અને આટલી થિકનેસની આપણે રોટલી વણી છે, જોઈ શકો છો. હવે પીઝા કટરની મદદથી આપણે પીઝાના શેપમાં જ આને કટ કરીશું. તો આજે આપણે ઘઉંના લોટની ખસ્તા ફરસી પૂરી એ પણ પીઝાના ફ્લેવરમાં બનાવી છે. તો આ બાળકોને પણ ભાવશે, કારણ કે જે જૂની પદ્ધતિથી આપણે તીખી ફરસી પૂરીને મીઠી પૂરી જો ખાઈને છોકરાઓ કંટાળી ગયા હોય તો આ રીતે તમે એને બનાવીને આપી શકો છો. અને હવે તો મોટાઓને પણ આ ફ્લેવર ભાવે છે. હવે તળતી વખતે પૂરી ફૂલે નહીં એ માટે કરીને આવી રીતે ફોકની મદદથી આપણે એને પ્રિક કરી લઈશું. તો તમે ચાકુની મદદથી પણ કાપા પાડી શકો છો, જેથી તળતી વખતે ફૂલે નહીં, કારણ કે ફરસી પૂરી છે એ ચપટી જ હોય છે, ફૂલેલી નથી હોતી. તો આવી રીતે હવે પ્રિક કરી લીધી છે. હવે તમે ઈચ્છો તો સીધા બનાવતા જાઓ ને તળતા જાઓ, અથવા તો પહેલાં વણીને બધી આવી રીતે કાપા પાડી લો, પછી તમે એક ભેગી તળી શકો છો. તો ગમે તે પદ્ધતિ જે તમને સહેલી લાગે એ રીતે કરી શકો છો. તો પહેલાં હું બધી પૂરીઓને વણી લઈશ. તો આવી રીતે આટલા મોટી સાઇઝના આપણા આ રીતની પૂરીઓ વણાણી છે. હવે અહીં તેલ ગરમ કરી લીધું છે ને પૂરીઓ પણ મેં બધી વણી લીધી છે. તો આવી રીતે આપણે તેલને ચેક કરી લઈશું. તો સૌથી પહેલાં તેલ તમારું ગરમ જ હોવું જોઈએ. તો આવી રીતે થોડુંક લોટ નાખીને આપણે ચેક કર્યું તો ઉપર ફટાક દેતું આવી ગયું છે.
અને ઉપર જો આવી રીતે હાથથી ચેક કરીએ તો ઘરમાં લાગે તો સમજી લેવાનું તેલનું ટેમ્પરેચર બરોબર છે. તો આટલા લોટમાંથી મારા 8 લુઆ મોટા તૈયાર થયા હતા ને એટલી પૂરીઓ તૈયાર થઈ છે. તો હવે એક લુઆની અથવા તો જેટલી કડાઈમાં આવે એટલી આપણે નાખી દેવાની છે. એકદમ ભારોભાર નથી નાખવાની પૂરી, એ વાતનું પણ ધ્યાન રાખજો. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ છે, કારણ કે જેમ આપણે પૂરી નાખીશું તો તેલનું ટેમ્પરેચર ડાઉન થાય છે. પછી જ્યારે એક ભેગી બધી પૂરી નખાઈ ગયા બાદ આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ક્રિસ્પી અથવા તો ગોલ્ડન બ્રાઉન રંગને ન થાય ત્યાં સુધી તળશું. કારણ કે આપણે આની અંદર ચીઝનો ઉપયોગ કર્યો છે, તો જેના કારણે પૂરી છે સોફ્ટ બને છે. તો ક્રિસ્પી અને ખસ્તા બનાવવા માટે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તળવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થવા આવ્યો છે. તો આવી રીતે થોડું થોડું દબાવીને આપણે એને તળવાની છે. જો પ્રોપર નહીં તળાય તો ઉપરથી કલર સારો આવી હશે પણ અંદરથી સોફ્ટ બની રહે છે. અહીં તમે જોઈ શકો છો કે ઉપરથી પણ ક્રિસ્પી દેખાઈ રહી છે, ખસ્તા દેખાઈ રહી છે. તો હવે આ પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે આમાં જોઈ શકો છો બિલકુલ પણ તેલ નથી ભરાણું. એકદમ સરસ આપણી ફરસી પૂરી તૈયાર થઈ છે. હવે બીજો ગાળો નાખતી વખતે થોડુંક તેલ ગરમ થઈ જાય એટલે ફરી પાછું આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું. હાઈ ફ્લેમ ઉપર જ બીજો ગાળો નાખવાનો છે. જો ત્યારે સ્લો રાખશો ગેસની ફ્લેમ તો પૂરી છે તેલ પી જાય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે અહીં બધી પૂરી તળીને તૈયાર કરી લીધી છે. ટેક્સચર જોઈને તમને ખબર પડી ગઈ છે કે આ પૂરી કેટલી ખસ્તા બની છે, બિલકુલ પણ તેલ નથી ભરાયેલું અને વડીલો પણ ખાઈ શકે એવી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી મહેનત અથવા વિડીયો રેસિપી કોઈ પણ કારણોસર તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.